હવે એડ કરાવવું હોય તો પેલા અહીંયા એડ ઉપર જાય એટલે આ કઈ ફાઇલ ખુલે? એડ. બરોબર. તો અહીંયા આપણે એક રાઉટ બનાવવાનું કે સ્લાઇડર એડ નું, અને અહીંયા બાજુમાં ફાઇલ ઓપન થાય એ ફાઇલ ઓપન કરાવવાની. એટલે એના માટે પહેલા શું હશે? એક કંટ્રોલર બનાવેલું હશે, સ્લાઇડર કંટ્રોલર. પછી બીજું શું હોય છે? એક ફાઇલ બનાવેલી છે સ્લાઇડર એડ blade.php. આપણે આગળ જોયું કેવી રીતના બને. પછી આમાં શું હોય છે? રાઉટ બનાવેલું છે. એ રાઉટ કેવી રીતના બનશે? તો કે માસ્ટર લેઆઉટમાં મૂકેલું છે. માસ્ટર લેઆઉટમાં સ્લાઇડર તો અહીંયા રાઉટ મૂકેલું છે સ્લાઇડર નું, બે છગડિયા કૌંસની અંદર સ્લાઇડર એડ. એટલે આ શું શેના માટેનું છે? કે વ્યૂ કરાવવા માટે. બ્લેડ ફાઇલમાં ગમે એ હોય વેરિયેબલ કે ગમે એને વ્યૂ કેવી રીતના થાય? બે છગડિયા કૌંસ કરવાનું. એમાં રાઉટ બનાવેલું છે. રાઉટ ની અંદર આપણે લખ્યું છે નામ સ્લાઇડર એડ. એ રાઉટ સ્લાઇડર એડ ઉપર ક્લિક કરશે એટલે web.php માં એનું રાઉટ બનાવેલું હોય છે. સ્લાઇડર એડ નામનું હતું એટલે અહીંયા સ્લાઇડર એડ નામનું રાઉટ. એ રાઉટમાં પાછળ નેમ કરીને લખેલું હોય એ અહીંયા રાઉટ નું નામ હોય તે હોય. બરોબર. અહીંયા નામ જે લખેલું છે તે web.php માં નેમ કરીને અહીંયા નામ લખવાનું. પછી આ છે એ શું છે? URL. અહીંયા આવે છે સ્લાઇડર એડ કરીને, આ ગેટ પછી લખેલું છે URL. પછી એમાં બનાવેલો છે ક્લાસ એડ નામ. તો અહીંયા કંટ્રોલર એડ કરાવેલું છે સ્લાઇડર કંટ્રોલર. એટલે આ કંટ્રોલર ઉપર જા એડ નામનો ક્લાસ બનાવવાનો. એટલે સ્લાઇડર કંટ્રોલર ઉપર જાય એટલે અહીંયા પબ્લિક ફંક્શન એડ નામનો ક્લાસ બનાવેલો છે. એમાં કઈ આપણે ફોર્મ નથી કે એમાં રિક્વેસ્ટ આવતી હોય, ખાલી એમને છે. એટલે કાઉન્સ, પછી છગડિયા કાઉન્સ ની અંદર રિટર્ન વ્યૂ શું કરાવેલું છે? સ્લાઇડર એડ. આ વ્યૂ હોય એટલે શું હોય? અંદર બ્લેડ ફાઇલ લખેલી હોય. બ્લેડ ફાઇલ એટલે આપણી વ્યૂ ફાઇલ. સ્લાઇડર એડ તો સ્લાઇડર એડ નામની ફાઇલ બનાવેલી, એમાં ફોર્મ મૂકેલું છે સ્લાઇડર એડ. સ્લાઇડર એડ માટે અહીંયા ફાઇલ ઓપન થઈ જાય. આના ઉપર ક્લિક કરી એટલે આ ફાઇલ ઓપન થાય એડ સ્લાઇડર વાળી. પછી એડ સ્લાઇડર વાળીમાં આપણે શું મૂકેલું છે? કે ઇમેજ માટેની મૂકેલી છે ડિઝાઇન ફાઇલની. પછી બીજું એક આવે છે લિંક. લિંક માટેની એક મૂકેલી છે. એમાં આપણે નેમ કરીને સ્લાઇડર ઇમેજ અને સ્લાઇડર લિંક બે લખેલું છે. પછી આ ફોર્મને સબમિટ કરવા માટે એક્શનમાં રાઉટ નવું બનાવેલું. એ રાઉટ નું નામ છે સ્લાઇડર સેવ. રાઉટ બનાવેલું. આ રાઉટ આવી રીતના લખાશે, રાઉટ કૌંસમાં સ્લાઇડર સેવ. એટલે આ એક રાઉટ બન્યું. આ રાઉટ બને પછી વેબ ફાઇલમાં જવાનું, એ રાઉટ એડ કરવાનું. સ્લાઇડર સેવ. હવે મેથડ કઈ આવશે? ફોર્મ છે એટલે પોસ્ટ મેથડ આવશે. અને ઇન્ક્રિપ્શન શેના માટે લખેલું છે? ઇમેજ માટે. આ ઇમેજ છે, ઇમેજ ને લેવા માટેનું ઇન્સ્ક્રિપ્શન છે. આ નો લખેલું હોય તો ઇમેજ નો આવે. અને આ ફોર્મ છે, ફોર્મ સબમિટ થાય ત્યારે આ એક ટોકન, અહીંયા ટોકન લખવું ફરજિયાત છે. ટોકન લખેલું નહીં હોય તો ફોર્મ સબમિટ થઈ જશે પણ ડેટા એન્ટર થશે નહીં. એટલે આ રાઉટ બનાવ્યું અહીંયા. પછી web.php માં પોસ્ટ મેથડ સ્લાઇડર સેવ નામનું અહીંયા નેમ કરીને સ્લાઇડર સેવ લખી નાખ્યું. આ રાઉટ નું નામ આવી ગયું. પછી આપણા ઉપર URL નું નામ આપ્યું સ્લાઇડર સેવ. પછી સ્લાઇડર કંટ્રોલર ની અંદર સેવ નામનું ફંક્શન બનશે. આપણા ક્લાસ અહીંયા સેવ નામનો બનાવેલો છે એટલે શું થશે? સ્લાઇડર કંટ્રોલર ની અંદર જઈશું એટલે અહીંયા સેવ નામનું શું બનાવેલું છે? ફંક્શન બનાવેલું છે. હવે આની અંદર રિક્વેસ્ટ ઓફ $રિક્વેસ્ટ લખેલું છે. એટલે રિક્વેસ્ટ માંથી આપણને ડેટા મળતો હશે ફોર્મ માંથી. એના માટે એક રિક્વેસ્ટ નામનું આ મોડેલ બાય ડિફોલ્ટ છે રિક્વેસ્ટ નું, અને $રિક્વેસ્ટ આ વેરિયેબલ ની અંદર ડેટા આવતો હશે. અહીંયા વેલિડેશન મૂકેલું છે $રિક્વેસ્ટ ઓફ વેલિડેટ. સ્લાઇડર ઇમેજ ને વેલિડેટ કરવી કે ઇમેજ ફરજિયાત. લિંક ફરજિયાત નથી રહી, ખાલી ઇમેજ જ રિક્વાયર્ડ આવી છે. હું અહીંયા સબમિટ કરીશ ને તો મને ખાલી શેની દેખાડશે? એરર સ્લાઇડર ઇમેજ ની દેખાડશે, લિંક ની નથી બતાવતા.
લિંક ફરજિયાત નથી. એટલે સ્લાઇડર ઇમેજ ને રિક્વાયર્ડ કર્યું છે ને એના માટે આપણે શું કર્યું છે, ફોર્મની ઉપર સેશન બનાવેલો છે. આ સેશન અત્યારે એરર માટેનો આ સેશન છે કે $error of any if કન્ડિશન મારી લેશે. આમાં કોઈ એરર આવશે તો ફોર ઇચ કરશે અને એની અંદર બધી એરર માંથી 1 by 1 એરર પ્રિન્ટ કરશે. એના માટેની ફોર ઇચ લૂપ છે. આ જનરલી આપણે ગમે ત્યારે યુઝ કરવાનો. આ છે. પછી આ સક્સેસ માટેની સેશન મૂકેલો છે અને એક એરર માટેનો છે. આ ક્યારે યુઝ થશે, જ્યારે આપણે વિચ કરીને પાસ કરશે, વિચ કરીને સક્સેસ સ્લાઇડર એડેડ સક્સેસફુલ, ત્યારે ઈ સેશન નો યુઝ થશે. ગમે ત્યારે આપણે જ્યારે ફોર્મ સબમિટ થતું હોય કે કોઈ એરર ફોર્મ સબમિટ ન થયું હોય ને કાંઈ એરર આપ્યું ત્યારે એરર અને વેલિડેશન એરર માટેનું આ છે. બરોબર. હવે આપણને શું મળ્યું, સ્લાઇડર માંથી સ્લાઇડર ઇમેજ મળ્યું. સ્લાઇડર ઇમેજ ને રિક્વાયર્ડ કરેલી છે. હવે આ મોડેલની ક્વેરી છે, ઇન્સર્ટ કે ન્યૂ કરી અને મોડેલનું નામ સ્લાઇડર એને એક વેરિયેબલમાં લઈ લીધું. એ વેરિયેબલમાં સ્લાઇડર ઓફ ઇમેજ. બરોબર. સ્લાઇડર ઓફ ઇમેજ એટલે આ વસ્તુ શું થઈ, ડેટાબેઝમાં જે ઇમેજનું ફિલ્ડ હશે ને એ ડાબી બાજુ આવશે, સ્લાઇડર ઓફ ઇમેજ. અને જમણી બાજુ આપણી જે આવતું હશે ને ફોર્મ માંથી જે આપણને ડેટા મળતો હોય છે, એ જમણી બાજુ લખેલો હોય છે $request of કરીને. હવે આ રિક્વેસ્ટ ઓફ જ્યારે ઇમેજ આપણે એન્ટર કરાવીને ત્યારે રિક્વેસ્ટ ઓફ ફાઇલમાં શું આવતું છે, આપણે ફાઇલનું નામ શું રાખેલું છે, અહીંયા શું લખેલું છે, સ્લાઇડર img. તો રિક્વેસ્ટ ઓફ ફાઇલ સ્લાઇડર img લખેલું છે. પછી આવી રીતના સ્ટોર નામનું ફંક્શન આવે છે. તમે કેમ PHP માં અપલોડ કરાવવા માટે અહીંયા ઓલું લખતા પાથ કે આ ફોલ્ડરમાં અપલોડ કરાવો, એવી રીતના આપણે સ્ટોર નામનું ફંક્શન આવે છે. સ્ટોરમાં સ્લાઇડર નામનું એક ફોલ્ડર બનશે અને પબ્લિક ની અંદર હોય, એટલે કે આપણે અહીંયા જોઈ ચેક કરીએ આપણે એમ્પની અંદર સીધો સેમ્પલ. હવે અહીંયા પબ્લિક નામનું છે ફોલ્ડર, એની અંદર તમારું સ્ટોરેજ નામનું ફોલ્ડર બનશે. સ્ટોરેજ નામના ફોલ્ડરની અંદર તમારું સ્લાઇડર નામનું તમે અત્યારે ડિફાઇન કર્યું. સ્ટોરેજ નામનું ફોલ્ડર એકવાર જ બનશે. પછી અંદર તમે જેટલા મૂકેલા હશે ને અહીંયા સ્ટોર કરીને અહીંયા જેટલા ફોલ્ડર તમે જે ફોલ્ડરમાં રાખશો ઇમેજ, એ ફોલ્ડર અહીંયા નવું એડ થતું જશે. અહીંયા અત્યારે સ્લાઇડર નામનું ફોલ્ડર એડ થઈ ગયેલું છે. એ સ્લાઇડર નામના ફોલ્ડરની અંદર જ ઇમેજ પડશે. એટલે શું થાય, સ્ટોર કરાયું સ્લાઇડર અને પબ્લિકના ફોલ્ડરની અંદર જ પડશે. હંમેશા ઇમેજ છે ને પબ્લિકના ફોલ્ડરની અંદર સ્ટોરેજ નામનું ફોલ્ડર હોય, એની અંદર જે અહીંયા તમે નામ લખો એ ફોલ્ડર બનશે. અને એ જો ફોલ્ડર નવો પ્રોજેક્ટ ક્રિએટ કરેલો હોય અને બનેલું ન હોય તો તમારે માં કમાન્ડ યુઝ કરવાનો થશે, PHP artisan storage link છે કમાન્ડ. આ કમાન્ડ કરાવશો અત્યારે ઓલરેડી ક્રિએટેડ છે, તો ક્રિએટેડ નહીં હોય તો ફોલ્ડર ક્રિએટેડ ઓટોમેટિક સ્ટોરેજ નો થઈ જાય. એટલે આ કમાન્ડ નો યુઝ નવા પ્રોજેક્ટ માટે કરવાનો રહેશે. બરોબર. પછી ઇમેજ આવી, ઇમેજમાં શું કરાયું, સ્ટોર કરાયું ત્યાં સ્લાઇડર નામના ફોલ્ડર ની અંદર. એટલે આ પાથ છે ને એન્ટર થઈ ગયો હશે, આ ઇમેજ જ ત્યાં અપલોડ થઈ જશે. પછી લિંક માટેની ક્વેરી છે કે લિંક આપણે શું કરાવ્યું છે, રિક્વાયર્ડ નથી રખાયું. એટલે જો લિંકમાં ડેટા આવતો હોય છે તો એન્ટર થશે, અને જો ડેટા નહીં આવતો હોય તો નલ પડશે. અહીંયા શું કર્યું, લિંક જો નલ આવે તો નલ એન્ટર કરાવી દો, અને જો લિંકમાં ડેટા આવતો હોય તો રિક્વેસ્ટ ઓફ લિંક, એટલે આ ડેટા એન્ટર કરાવો. અને સ્લાઇડર ઓફ સેવ, સ્લાઇડર એટલે આ વેરિયેબલ છે એ સેવ કરાવી દો. સેવ એટલે મોડેલની ક્વેરીમાં આવી રીતના સેવ નો યુઝ થાય. આ સેવ થાય એટલે સ્લાઇડર એડ થઈ જાય. આમાં ન સમજાણું હોય તો કયો. તો આપણે અહીંયા ડેટા ઇન્સર્ટ કરાવીને ચેક કરી લઈએ ઇમેજ. બરોબર. આ ઇમેજ લીધી, પછી લિંક નાખી દો અત્યારે google.com. સબમિટ થઈ ગયું. સ્લાઇડર એડેડ સક્સેસફુલ આવી ગયું અને આપણને અહીંયા વ્યૂ થઈ ગયું. ડેટાબેઝમાં આપણે આ સ્લાઇડર નામનો ડેટાબેઝ બનાવેલો છે, એમાં ઇમેજ
એમાં પડી ગયું આગળ ફોલ્ડરનું નામ સ્લેશ ઇમેજ. ઇમેજનો ઓટોમેટિક જે કી જનરેટ થઈ ગઈ ઇમેજ ને .jpg પાછળ હશે અને આ જ ઇમેજ આપણા ફોલ્ડરમાં એન્ટર થઈ ગઈ. આવી ગઈ. આ ઇમેજનું આખું નામ છે અને આગળ સ્લાઇડર નું ફોલ્ડર છે જે આપણે ક્યાં કરાવેલું છે સ્ટોર કરીને સ્લાઇડર નામનું લખેલું છે. આ પબ્લિક ફોલ્ડરના સ્ટોરેજ ફોલ્ડરની અંદર પડેલું છે. પબ્લિકના સ્ટોરેજની અંદર અહીંયા બનશે. સ્ટોરેજની અંદર જ હંમેશા ફોલ્ડર બનશે ઓટોમેટિક. એને સ્ટોર કરીને લખશો ને એટલે. આ સમજાણું ઇમેજમાં. ઇમેજમાં ન સમજાણું હોય તો કયો. બાકી આપણે લિંક એન્ટર કરાવી છે. પછી અહીંયા તમારે ગમે એટલો બીજો ડેટા એન્ટર કરાવવો હોય ટાઇટલ છે ડિસ્ક્રિપ્શન ગમે એ પણ આ શેના માટેનું થયું અત્યારે ખાલી આપણે ઇમેજ અને લિંકનું જોયું. આવી રીતના એડ કરાવી શકો. રાઉટમાં ખબર પડી ગઈ રાઉટ કેવી રીતના બનશે કેવી રીતના વ્યૂ ફાઇલ દેખાશે. બરોબર. આ ખાલી એડ માટેનું થયું. અત્યારે ખાલી એડનું તમે કરાવો